તો ગાઈઝ આપણે આ ખોલી લીધું છે અને આના હું તમને પછી કનેક્શન કહી દઈશ, બરાબર, કઈ જગ્યાએ શું લાગશે. હવે આપણે આ બધું જે ડસ્ટ કાઢશું અને એ આપણે આ પીસીબી ક્લીનર જે રહ્યું એ એનાથી આપણે સાફ કરીશું. જે નોન એસિડવાળું પાણી હોય, પણ એ તમે થોડોક 5-10 મિનિટ સુકાવા દેજો, ત્યાર પછી તમે કરજો. તો હું આ જરાક સાફ કરી લઉં. તમે આ પેટ્રોલથી કે થિનરથી તમે કરી શકો. પેટ્રોલ કે થિનરથી કરો તો અડધી-પોણી કલાક તમારે રાહ જોવી પડશે. અને આ લિક્વિડ જે રહ્યું ને ફટાફટ સુકાઈ જશે અને પાછું ક્લીન તમને દેખાઈ જશે. તો આ બધું હું ક્લીન કરી લઉં છું ને ત્યાર પછી હું તમને મળું, બરાબર.